હેલો ગાઈસ, હું શ્રી કેજી પોલિટેકનિકમાં ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરું છું. હું જનરલ ઇલેક્ટ્રિસિટી બાય વેસ્ટ મટીરિયલ પ્રોજેક્ટ લઈને આવી રહ્યો છું. અમારા ગાઈડનું નામ છે ચિકન સર ચૌધરી. મારું નામ વિકી ઓગલે છે અને આ અમારા ગ્રુપના મેમ્બર છે. મારું નામ છે જાદવ સોમનાથ. મારો એપોઇન્ટમેન્ટ નંબર છે 20 64 50 30 મારું નામ અક્ષર છે. મારો એપોઇન્ટમેન્ટ નંબર છે 20 64 50 30 મારું નામ બારિયા અક્ષય છે. હું શ્રી કેજી પોલિટેકનિક ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ સેમિસ્ટર 6માં અભ્યાસ કરું છું. અમારા પ્રોજેક્ટ ટોપિકનું નામ જનરેટ ઇલેક્ટ્રિસિટી બાય વેસ્ટ મટીરિયલ છે. આ તેનું ટાઇટલ પેજ છે, જેમાં અમે અમારી કોલેજનો લોગો, તે પ્રોજેક્ટ ટોપિકનું નામ, અમારા ગ્રુપ મેમ્બરનું નામ તથા અમારા ગાઈડનું નામ દર્શાવવામાં આવેલું છે. ત્યાર પછીના પેજ ઉપર અમે અમારું સર્ટિફિકેટ મૂકવામાં આવેલું છે. એના પછીના પેજ ઉપર ઇન્સ્ટિટ્યૂટનું વિઝન તથા મિશન મૂકવામાં આવેલું છે, જેમાં વિઝન છે બી એન એક્સેલન્સ ઇન્સ્ટિટ્યૂટ ઇન ટેકનિકલ એજ્યુકેશન કમિટેડ ટુ ફુલફિલ ધ નીડ્સ ઓફ ઇન્ડસ્ટ્રી સોસાયટી. મિશન છે જે મિશન છે જેને વિઝનને અચીવ કરવા માટેનો મિશન મૂકવામાં આવેલો છે, જેમાં ટુ પ્રોવાઈડ અ કન્ડક્ટિવ એન્વાયરમેન્ટ ફોર ક્વોલિટી લર્નિંગ એન્ડ નેચરલ ટર્મ વર્ક. સેકન્ડ છે ધ ફોસ્ટર ધ સ્કિલ ઓફ એમ્પ્લોયબિલિટી, ઇનોવેશન એન્ડ એન્ટરપ્રિન્યોરશિપ અમોંગ ધ સ્ટુડન્ટ. થર્ડ one is to bridge the gap between the curricular and needs of society છે. જેવી રીતના ઇન્સ્ટિટ્યૂટનું વિઝન મિશન છે, તેવી રીતના અમારા ડિપાર્ટમેન્ટનું પણ વિઝન મિશન મૂકવામાં આવેલું છે, જેમાં વિઝન છે બી અ ડિપાર્ટમેન્ટ ઓફ ટેકનિકલ એક્સેલન્સ ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, ઇમ્પાર્ટિંગ લેટેસ્ટ ટેકનિકલ સ્કિલ કમ્પ્લિમેન્ટરી ટુ ધ સોસાયટી, ધ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ સોસાયટી. તેના મિશન વિઝનને અચીવ કરવા માટેના મિશન છે, જેમાં પહેલું છે ટુ ઇમ્પાર્ટ સ્કિલ બેઝડ ટેકનિકલ એજ્યુકેશન સિગ્નિફિકન્ટ ટુ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ટુ કન્ડક્ટિવ એન્વાયરમેન્ટ ફોર ધ ક્વોલિટી લર્નિંગ. સેકન્ડ, ટુ મેક અપ ફોર ધ shortfall between academic and needs of society. And third one, to mold students for term work, leadership and moral ethical values. ત્યાર પછી એકનોલેજમેન્ટ મૂકવામાં આવેલું છે, જેમાં અમારા પ્રોજેક્ટમાં અમને મદદ કરનાર સ્ટાફ, અમારા ગાઈડ્સ તથા એચઓડીને અમે આભાર માનવામાં આવેલું છે. ત્યાર પછીના પેજ ઉપર એબ્સ્ટ્રેક્ટ દર્શાવવામાં આવેલું છે, જેમાં અમે અમારા પ્રોજેક્ટ વિશે 200 શબ્દોમાં વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછીના પેજ ઉપર ઇન્ડેક્સ મૂકવામાં આવેલું છે, જેમાં અમારા રિપોર્ટમાં દર્શાવેલ તમામ માહિતી પેજ નંબર વાઇઝ મૂકવામાં આવેલું છે, જેમાં ચેપ્ટર 1 છે ઇન્ટ્રોડક્શન, જેમાં ચેપ્ટર 2 છે વર્કિંગ ઓફ પ્રોજેક્ટ, ચેપ્ટર 3 છે બ્લોક ડાયાગ્રામ, ચેપ્ટર 4 વર્કિંગ પ્રિન્સિપલ ઓફ પ્રોજેક્ટ, ચેપ્ટર 5 કલેક્ટ વેસ્ટ મટીરિયલ ફ્રોમ ધ પ્રોસેસ મૂકવામાં આવેલી છે. તેવી જ રીતે ચેપ્ટર 6 યુઝ ઓફ બેઝિક કમ્પોનન્ટ્સ છે. તેવી રીતના અમે 7 ચેપ્ટર અલગ 7 ચેપ્ટર મૂકેલા છે. ત્યાર પછીના પેજ ઉપર અમે લિસ્ટ ઓફ ફિગર મૂકવામાં આવી છે, જેમાં કઈ ફિગર કયા પેજ ઉપર મૂકવામાં આવેલી છે તે દર્શાવેલું છે. જેવી રીતના ફિગરનું ટેબલ બનાવેલું છે, તેવી જ રીતના લિસ્ટ ઓફ ટેબલનું પણ ફિગર બનાવવામાં આવેલું છે, જેમાં અલગ ટેબલ કયા પેજ ઉપર છે તે દર્શાવવામાં આવેલું છે. ત્યાર પછી ચેપ્ટર 1 સ્ટાર્ટ થાય છે, જેમાં ઇન્ટ્રોડક્શન છે, જેમાં અમારા પ્રોજેક્ટમાં ઇન્ટ્રોડક્શન આપવામાં આવેલું છે. In the present world, electricity is very necessary to generate electricity. We use many fuels like coal, gas, diesel, uranium, वगैरह etc. These all fuels are in limited quantity, which we cooled up to 17-18 years. These fuels are used in different power plants generate electricity. Example, in thermal power plant
Thermal power plant use coal, nuclear power plants use uranium, and gas power plant use gas, and diesel power plant use diesel use as fuel to generate electricity. The purpose of making this project to generate electrical energy from bad material like plastic, and rubber and bed stops, वगैरह, etc., and store the electrical energy in the battery through the circuit and use the electrical energy to the operate whole project. And the LED bulb is shown to turn on in this project when the burning start. Heat generate, and heating panel start converting heat to electricity, and electricity we can see on multimeter display. We can have much voltage generated by waste material, and we electricity generate perfectly. That automatic heating sensor on the output power supply, the big LED bulb start glowing. An idea everyone can see in live working. Our idea 100% work for generate electricity by waste material. So this is our best live working project. ત્યારબાદ chapter number 2, working of project. When we start burning that waste material in the burning box, the heating panel will be start collecting the heat energy generated in the burning box by waste material. The heat energy collected by heating panel will be converted into the electrical energy. The generated electrical energy will be seen in circuit box with LED glowing. The generated electrical energy will transfer to the batteries through the power booster. The battery will not dissipate that energy back because a diode is connected to it. The battery is related to the heat sensor and LED bulbs. Whenever that heat sensor will start conducting, the battery allowing energy to flow will start conducting, and LED bulbs will be glow. Pollution control filter. In this idea we show theoretically idea-based pollution control system. In this project, when smoke generated, then smoke go to pipeline to water tank. On water top surface, carbon start collecting, and water cannot heat, so there we use water cooling filter. That filter cool the water again and again, and in this idea only we control carbon pollution. So we collect on water tank upside carbon by smoke. Methodology. The first step before the project implementation was to revise. Chapter number 3, બ્લોક ડાયાગ્રામ. આ અમારા પ્રોજેક્ટનો બ્લોક ડાયાગ્રામ છે, જેમાં ફાયર બોક્સ, હીટિંગ પેનલ, કેપેસિટર, LED ડાયોડ, બેટરી સ્ટોરેજ, સ્વિચ સર્કિટ અને LED બલ્બ દર્શાવવામાં આવ્યું છે. જ્યારે ફાયર બોક્સમાં કચરો વેસ્ટ મટીરિયલને સળગાવવામાં આવે છે, ત્યારે તેમાં હીટ જનરેટ થાય છે, અને હીટિંગ પેનલ આ હીટનું ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કન્વર્ટ કરે છે. આ ઇલેક્ટ્રિસિટી કેપેસિટર દ્વારા સ્ટોર થાય છે અને ત્યારબાદ LED ડાયોડ દ્વારા ડિસ્ચાર્જ થાય છે. હીટિંગ પેનલ દ્વારા જનરેટ કરવામાં આવેલી ઇલેક્ટ્રિક એનર્જી બેટરીમાં સ્ટોર થાય છે અને સ્વિચને ઓન કરવાથી બલ્બ ગ્લો થાય છે. ત્યારબાદ બેઝિક વર્કિંગ ઓફ બ્લોક ડાયાગ્રામ છે. જેવી રીતના આગળ સમજાવ્યું તેવી રીતના we burn waste material in fire box, then the
heat generating and heating panels start to heat convert electricity. After electricity, we can see by LED lights that the electricity goes to battery and start power, storing the power. When the electricity stored in battery, then switch turn on and LED bulb start glowing. 3.3 સર્કિટ ડાયાગ્રામ. જ્યારે ફાયરવોક્સમાં જ્યારે ફાયરવોક્સમાં કચરો સળગાવવામાં આવે છે, એટલે કે સોલિડ વેસ્ટ સળગાવવામાં આવે છે, ત્યારે હીટિંગ પેનલ હીટ એનર્જીનું ઇલેક્ટ્રિક એનર્જીમાં કન્વર્ટ કરે છે. ત્યારે એ હીટ એનર્જી કેપેસિટર થ્રુ LED ડાયોડમાં જાય છે અને કેપેસિટર થોડા બેટરી તરીકે કાર્ય કરે છે. ત્યારે તે થોડી એનર્જીને સ્ટોર કરે છે. ત્યારબાદ LED ડાયોડ દ્વારા ડિસ્ચાર્જ થાય છે. હીટિંગ પેનલના બીજા બે કનેક્શન બેટરીમાં આપેલા છે. તેથી હીટિંગ પેનલ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલ ઇલેક્ટ્રિક એનર્જી બેટરીમાં સ્ટોર થાય છે. ત્યારબાદ બેટરીમાં જે સ્ટોર થયેલી એનર્જી સ્વિચની મદદથી બલ્બને ઓન ઓફ કરાવવામાં આવે છે. Chapter number 4, Working Principle of Project. This project working depend on heating panel. So heating panel principle is a project working principle. Simply put, a heating panel work by allowing photons or particles of light or heat to non-electrons free from the atoms, generating a flow of electricity. Heating panel actually compress many smaller units called a photovoltaic cell. Photovoltaic simply means the convert heating or light into the electricity. Topic 4.1, How to working of heating panel. A PN junction is formed by placing a P-type and N-type semiconductor next to one another. The P-type with one less electron attracts the surplus electron from the N-type, stabilize itself. This the electricity is displaced or generates and flow of electricity, otherwise known as electricity. When heat heats the semiconductor and electrons springs and up and it's attracted around the N-type semiconductor. This case are more negative in the N-type semiconductor and more positive in the P-type. This generates higher flow of electricity. This is a photovoltaic effect. Topic 4.2, Working and Implementation Detail. The North MCD is now preparing to find a way earn money from waste management. For this, MCD has made several schemes in which to waste to energy plants are already function in Delhi to generate electricity from waste. But for the first time, a civics body has decided to make waste generate electricity a stable. Good evening, everyone. Firstly, I would like to thank you for giving me this opportunity. My name is Chaudhary Durgadas. I am basically from Vadodara, Gujarat. But currently, I am studying in Diploma in Electrical Engineering at Sri KJ Polytechnic, Bharuch. Today, we will talk about our project. The name of our project is Generate Electricity by Waste Material. One of the most important topic in this project is basic components. So let's start. There are 11 types of components. First is heating panel, second is capacitor, third is LED bulb, fourth is battery, fifth is PCB, sixth is switch, seventh is LED diode,
8 is wire, 9 is MDF board, 10 is temperature sensor, and 11 is digital multimeter. Now let's start basic components and details. First is heating panel. A solar panel is a device that converts sunlight into electricity by using photovoltaic cells. PV cells are made of materials that generate electrons when exposed to light. The electrons flow through a circuit and produce direct current electricity, which can be used to power various devices or be stored in batteries. Simply put, a heating panel works by allowing photons or particles of lights or heat to move electrons free from atoms, generating a flow of electricity. Heating panel actually comprise many smaller units celled photovoltaic cells. For example, photovoltaic simply means they convert heating or light into electricity. We use 6V heating panel, means 6-volt heating panel in this project. Second is capacitor. The capacitor is component which has the ability or capacity to store energy in the form of an electrical charge, producing a potential difference across its plates, much like a small rechargeable batteries. There are many different kinds of capacitor available, from very small capacitor bits used in uh, resonance circuits to large power factor correction capacitors, but they do all the same thing. They store charge. In this basic form, a capacitor consists of two or more parallel conductive plates which are not connected or touching each other but are electrically separated either by air or by some from a good insulating material such as a waxed paper, mica, ceramic, plastic, or some form of liquid gel as is used in electrical capacitor. The insulating layer between a capacitor plates is commonly called the dioxide. Due to this insulating layer, DC current cannot flow through the capacitor as it blocks its, allowing insulated a voltage to be present across the plates in the form of an electrical charge. The conductive metal plates of capacitor can be either square, circular, or rectangular, or they can be a cylindrical or a spherical shape with general shape, size, and construction of a parallel plate capacitor depending on its application and voltage rating. When used directly current of DC circuit, capacitor charge up to its supply, but blocks the flow of current through it because the dielectric of a capacitor is non-conductive and basically an insulator. However, when a capacitor is connected to a alternating current or AC circuit, the flow of the current appears to the pass straight through the capacitor with the little or no resistance. There are two types of electrical charges: positive charge in form of the uh, protons and negative charge in the form of electrons. When a DC voltage is placed across a capacitor, the positive charge quickly accumulates on a one plate, while a corresponding negative charges accumulates on the other plates. For every practical of negative charge that arrives at one plate, a charge of the same sign will depart from the negative plates. Third is LED diode. A light emitting diode is a full form of LED diode. Is a two-lead semiconductor light source. It is a PN junction diode that emits lights when activated.
When suitable current is applied to the leads, electrons are able to recombine with electron holes within the device, releasing energy in the form of photons. This effectives is called electronuisance, and the color of the light is determined by the energy band gap of the semiconductor LED are typically small, and integrated optical components is 1962. The earliest LED is emitted low intensity infrared light. Infrared LED are still frequently used as transmitting elements in remote control circuit, such as those in remote control for a wide variety of consumer electrons. The first visible light LEDs were of low intensity and limited to. Fourth is LED bulb. LED bulb is a simple bulb use our homes and other places. Battery and similar device accept, store and release electricity on demand. Batteries use chemistry in the form of chemical potential to the store energy, just like many other everyday energy source. Sixth is JCB plate. A common circuit board is medium used to electrical and electronic engineering to connect electronic components to each other in a controlled manner. It takes the form of a laminated sandwich structure of conductive and insulating layer. Each conductive layer is designed with an artwork pattern of traces, planes, and other features. Carved from one or more sheet layer. Seventh is LED bulb holder. Is a normal simple LED bulb holder. Lamp holder are mechanical device that support lamp and connect them to electrical circuit. They hold light bulb and make electrical contact to provide a bulb with power. 8 is switch. There are many types of switch. When electricity stored in battery, then switch turn on the and LED bulb start glowing. Wire. Wire is simple wire. 10 is MDF. Medium density fiber board. Medium density fiber board is MDF. Is an engineered wood product made by breaking down hardwood or softwood residuals into wood fibers. In denigrator, combining in with wax and resins binder and forming into panels by applying high temperature and pressure. 11 is temperature sensor. Temperature sensor are devices used to measure temperature in solids, liquids, or gases. They are used within industrial applications and have many more commercial uses. Most of the temperature sensor we usually monitor temperature by measuring the change in resistance of an electrical current. And last one is digital multimeter. A digital multimeter is a test tool used to measure two or more electrical values, principally voltage means volts, currents, amperes, and resistance means ohms. It is standard diagnostics tool for technician in the electrical or electronic industries. હેલો ગાઈઝ, મારું નામ વિક્રી ઓગલે છે. હું શ્રી કેજે પોલિટેકનિકમાં
ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરું છું. હું તમને 6 સેમનો મારું પ્રોજેક્ટ મોડલ સમજાવીશ. મારા પ્રોજેક્ટનું નામ છે જનરેટ ઇલેક્ટ્રિસિટી બાય વેસ્ટ મટીરિયલ. આ મારું પ્રોજેક્ટનું મોડલ છે. સૌથી પહેલાં આમાં છે ને હીટિંગ પેનલ છે, ફાયર બોક્સ છે, બેટરી છે, ઓન ઓફ સ્વિચનો યુઝ કર્યો છે, કેપેસિટર છે, એલઈડી ડાયોડ છે, ત્યારબાદ ટેમ્પરેચર સેન્સર છે, એલઈડી બલ્બ છે અને મલ્ટીમીટર. આટલી વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. આપણે સૌથી પહેલું તો આપણે ફાયર બોક્સ છે એમાં આપણે જે વેસ્ટ મટીરિયલ મળશે તે બંધ કરીશું. ત્યારબાદ જે એમાંથી હીટિંગ મળશે તે હીટિંગ પેનલ દ્વારા સેન્સ થશે અને એનું ઇલેક્ટ્રિક એનર્જીમાં કન્વર્ટ થશે. તેને હીટિંગ પેનલને આપણે કેપેસિટર જોડે જોડવામાં આવ્યા છે, જેમાં બેટરી એનર્જી ઇલેક્ટ્રિસિટી સ્ટોર થશે. ત્યારબાદ અને જે કેપેસિટર પછી એ સ્ટોર થશે. ત્યારબાદ એલઈડી ડાયોડમાં છે ગ્લો થશે. એલઈડી ડાયોડ તો આપણને ખબર પડશે કે ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે કે નહીં. ને તે જોવા માટે આપણે ડિજિટલ મલ્ટીમીટરનો ઉપયોગ કર્યો છે કે આપણને કેટલા વોલ્ટ મળે છે તે બતાવશે અહીંયા. ત્યારબાદ ટેમ્પરેચર સેન્સરનો પણ યુઝ કર્યો છે, જેથી આપણને ખબર પડશે કે કેટલું ટેમ્પરેચર જોઈએ ઇલેક્ટ્રિસિટી જનરેટ કરવામાં. ત્યારબાદ હીટિંગ પેનલમાંથી કનેક્શન આપણે બેટરીમાં આપ્યા છે, જેમાં ઇલેક્ટ્રિસિટી સ્ટોર થશે. ત્યારબાદ બેટરીને ઓન ઓફ સ્વિચ જોડે કનેક્ટ કરવામાં આવી છે, જેથી આપણે સ્વિચ ઓન કરીશું ત્યારે બલ્બ ગ્લો થશે. ને જેવી સ્વિચ બલ્બ ગ્લો થશે અને આપણને ખબર પડશે કે ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે. જેવું આપણે આગળ વિડીયોમાં જોયું કે આપણે ફાયર બોક્સમાં જ્યારે કચરો સળગાવીએ છીએ ત્યારે જેવો કચરો સળગી જાય છે ત્યારે અહીંયા એલઈડી ગ્લો થાય છે, જેથી આપણને ખબર પડે છે કે આપણે ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે. અને અહીંયા ટેમ્પરેચર વધતું દેખાય છે આપણને. અને ત્યારબાદ આ ડિજિટલ મીટરમાં છે ને વોલ્ટેજ કેટલા વોલ્ટેજ ઇલેક્ટ્રિસિટી મળે છે તે બતાવે છે. અને જેવી અહીંથી સ્વિચ ઓન કરીએ છીએ ત્યારે અહીંયા બલ્બ ગ્લો થતો દેખાય છે આપણને. હેલો ગાઈસ, મારું નામ છે જાદવ ગુન્નાર. હું શ્રી કેજે પોલિટેકનિકમાં ભણું છું, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં. મારા પ્રોજેક્ટના ગ્રુપના મેમ્બર છે અક્ષય બારિયા, દુર્ગાદાસ ચૌધરી અને વિકી વાવલે અને ગુન્નાર જાદવ હું જાતે છું. અમારા પ્રોજેક્ટના ગાઈડન્સ છે મિસ્ટર ચેતનજી ચૌધરી સર. મારા પ્રોજેક્ટનું ટોપિકનું નામ છે જનરેટ ઇલેક્ટ્રિસિટી બાય વેસ્ટ મટીરિયલ. Abstract, block diagram, introduction, working, circuit diagram, advantage, component, future scope અને reference. એના વિશે આપણે વન બાય વન આપણે એને ડિટેલમાં જોઈશું. એમાં સૌપ્રથમ આપણે ઇન્ટ્રોડક્શન જોઈશું, તે સ્ટાર્ટ કરીશું. બરાબર છે. ઇન્ટ્રોડક્શનમાં જે છે કે આપણે વિશ્વમાં ઇલેક્ટ્રિસિટીનો ઘણો ઉપયોગ કરી રહ્યા છીએ. જે ઇલેક્ટ્રિસિટી આપણે શામાંથી ઉત્પન્ન કરીએ છીએ તો તે ઓઇલ, ગેસ, ડીઝલ, યુરેનિયમ વગેરે. જેનો એ સ્ત્રોત છે તે આપણે લિમિટેશન યાની કે લિમિટેડ એટલે કે ઘણો ઓછો છે. જે આપણે 70થી 80 વર્ષ સુધીને જ આપણે તેને વાપરી શકીએ તે રીતે છે. એને ઉદાહરણ તરીકે જોઈશું તો સૌપ્રથમ થર્મલ પ્લાન્ટ છે, એમાં આપણે કોલસાનો ઉપયોગ કરી રહ્યા છીએ. પછી ન્યુક્લિયર પ્લાન્ટ છે, એમાં આપણે યુરેનિયમનો ઉપયોગ કરીએ છીએ. અને ગેસ પાવર પ્લાન્ટ છે, એમાં આપણે ગેસનો ઉપયોગ કરીએ છીએ. તો તેને ધ્યાનમાં લઈને અમે શું કે કચરો સળગાવીએ યાની કે ગાર્બેજ. એમાં ગાર્બેજમાં છે કાગળ છે, પ્લાસ્ટિક છે વગેરેનો ઉપયોગ કરીને અમે તેને સળગાવીએ છીએ.
સળગાવીને તેમાંથી હીટ ઉત્પન્ન કરીને ઇલેક્ટ્રિસિટી જનરેટ કરીશું અને તેને શું કે યુઝ કરીશું. ઓકે, હવે આપણે જોઈશું એબ્સ્ટ્રેક્ટ. ઓકે, તો તેમાં શું છે કે વિશ્વમાં જે સ્ત્રોત છે આપણી પાસે એ ઘણા ઓછા છે. તેને ધ્યાનમાં રાખીને અમે લોકો કચરો જે આપણી વેસ્ટ મટીરિયલ છે તેનો ઉપયોગ કરીશું અને ઉપયોગ કરીને તેને સળગાવીને જનરેટ ઇલેક્ટ્રિસિટી અને ઉત્પન્ન કરીશું, ઇલેક્ટ્રિસિટીને જનરેટ કરીશું અને એનો યુઝ કરીશું. ઓકે, હવે આપણે જોઈશું કોમ્પોનન્ટ્સ. ઓકે, તો અમારા પ્રોજેક્ટમાં અમે શું કોમ્પોનન્ટ્સના ઉપયોગ કરવાના છે, જે કયા કોમ્પોનન્ટ અમે યુઝ કર્યા છે કોમ્પોનન્ટમાં, એ તમને હું વન બાય વન સમજાવીશ અને બતાવીશ કે શું છે કોમ્પોનન્ટમાં અમે ઉપયોગમાં લીધા છે. તો સૌપ્રથમ અમે હીટિંગ પેનલ લીધી છે, પછી ઇલેક્ટ્રિક કેપેસિટર લીધા છે, LED બલ્બ લીધા છે, બેટરી છે, PCB છે, સ્વિચ છે, LED ડાયોડ, વાયર, MDF બોર્ડ, ટેમ્પરેચર સેન્સર લીધું છે, ડિજિટલ મલ્ટીમીટર લીધું છે, ઓન ઓફ માટેની સ્વિચ લીધી છે અને LED બલ્બ અને હોલ્ડર લીધું છે. હવે હું તમને સમજાવીશ બ્લોક ડાયાગ્રામ. બરાબર છે, બ્લોક ડાયાગ્રામ. તો બ્લોક ડાયાગ્રામમાં અમે શું જોયું છે, તો બ્લોક ડાયાગ્રામમાં ફાયર બોક્સ છે, હીટિંગ પેનલનો ઉપયોગ કરેલ છે, કેપેસિટરનો ઉપયોગ કરેલ છે, LED ડાયોડ, બેટરી સોર્સ, સ્વિચ અને LED બલ્બ. તો સૌપ્રથમ અમે ફાયર બોક્સની અંદર અમે કચરો સળગાવીશું. કચરો સળગાવીને અંદર જે હીટ ઉત્પન્ન થશે, હીટ દ્વારા અમે હીટિંગ પેનલ તેને સેન્સ કરશે. સેન્સ કરીને કેપેસિટર દ્વારા તેને ચાર્જ કરીને LED બલ્બને ગ્લો કરશે, યાની કે ચાર્જ LED બલ્બ ઓન થશે. હીટિંગ પેનલ દ્વારા આપણે તેને બેટરીને સ્ટોર કરવાનું કે ઇલેક્ટ્રિસિટીને સ્ટોર પણ કરી શકીશું. જેથી બેટરીમાં સ્ટોર કરીને બેટરીની જોડે અમે સ્વિચ જોઈન કરીશું. સ્વિચ જે ઓન ઓફ માટેની સ્વિચ છે એ ઓન રાખીશું અને સ્વિચ દ્વારા આપણે LED બલ્બને ચાલુ ઓન ઓફ કરી શકીશું. ટૂંકમાં અમે ફાયર બોક્સ, હીટિંગ પેનલ, કેપેસિટર, LED ડાયોડ, બેટરી સ્ટોરેજ, સ્વિચ અને ઓન ઓફની સ્વિચ, LED બલ્બનો ઉપયોગ કરીને અમે ઇલેક્ટ્રિસિટીને જનરેટ કરીશું. ઓકે, હવે આપણે જોઈશું સર્કિટ ડાયાગ્રામ. ઓકે, તો સર્કિટ ડાયાગ્રામમાં સૌપ્રથમ આપણે ફાયર બોક્સમાં જે સળગાવીશું, સળગાવીશું એ સળગાવીને જે હીટ ઉત્પન્ન થશે, હીટ ઉત્પન્ન થઈને હીટિંગ પેનલ છે, હીટિંગ પેનલ દ્વારા તેને સેન્સ કરશે. સેન્સ કરીને કેપેસિટર દ્વારા ચાર્જ કરીને LED બલ્બને ગ્લો કરશે, યાની કે જે કેપેસિટર દ્વારા કરંટ એ સ્ટાર્ટ થશે. બીજી રીતે કે જે હીટિંગમાં હીટ ઉત્પન્ન થઈને ડાયરેક્ટ બેટરીમાં સ્ટોર થશે, ઇલેક્ટ્રિસિટી બેટરીમાં સ્ટોર થશે. બેટરીમાં સ્ટોર થઈને આપણે તેને ઓન ઓફ સ્વિચ દ્વારા જે એનો સ્વિચની જોડે બલ્બ લગાવ્યો, એ બલ્બને આપણે ઓન ઓફ સ્વિચ દ્વારા એને ઓન ઓફ કરી શકીશું અને તેનો ઉપયોગ કરી શકીશું. ઓકે, રીતે આપણે આગળ જોયું કે ઇન્ટ્રોડક્શન, બ્લોક ડાયાગ્રામ, સર્કિટ ડાયાગ્રામ છે, બરાબર, જનરેટ ઇલેક્ટ્રિસિટી બાય વેસ્ટ મટીરિયલ. તેના દ્વારા બ્લોક ડાયાગ્રામ, સર્કિટ ડાયાગ્રામથી તમને સરળ પડે એ રીતના અમે ડિઝાઇન કરેલ છે સર્કિટ ડાયાગ્રામ અને બ્લોક ડાયાગ્રામ, જેથી આપણા પ્રોજેક્ટમાં સરળતા રહેશે. એ રીતના અમે હવે તમને મેં સમજાવી રહીશું એનું વર્કિંગ, કે અમે અમારું મોડેલ કઈ રીતના વર્ક કરશે. ઓકે, વર્કિંગ સમજાવીશું. ઓકે, હવે હું તમને વર્કિંગ સમજાવીશ અમારા પ્રોજેક્ટ. ઓકે, તો સૌપ્રથમ આપણે વર્કિંગની અંદર છે, સૌપ્રથમ આપણે જે કાર બેસિક યાની કે કચરો કે રબર, પ્લાસ્ટિક, કાગળ વગેરેનો ઉપયોગ કરીશું આપણે. અને તેને શું કે ફાયર બોક્સ, યાની કે ફાયર બોક્સ છે, એમાં ફાયર બોક્સને આપણે તેને સળગાવીશું અને સળગાવીને જે એમાંથી હીટ ઉત્પન્ન થશે, યાની કે જેની ગરમી, તે ગરમી જે આપણે હીટિંગ પેનલ લગાવેલી એ હીટિંગ પેનલ દ્વારા તેને સેન્સ કરશે. સેન્સ કરીને કેપેસિટર લગાવેલા છે આપણે એમાં, એ કેપેસિટર ચાર્જ કરીને LED બલ્બને શું કરશે, ગ્લો કરશે, યાની કે ચાલુ કરશે. ઓકે,
બીજું કે ઇલેક્ટ્રિક જે સળગાવી છે સળગાવીની બેટરી એમાં સળગાવીની બેટરીમાં જ આપેલા છે કનેક્શન. બીજી રીતે પણ આપણે શું કે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરી શકીએ. કારણ કે એને જે હીટ ઉત્પન્ન થઈને ઇલેક્ટ્રિક એના દ્વારા જે સેન્સ કરે તેને બેટરીમાં કરંટને ઇલેક્ટ્રિસિટીને સ્ટોર કરવામાં આવશે. જેથી આપણે જ્યારે લાઇટ ના હોય ત્યારે તેને આપણે એનો ઉપયોગ પણ કરી શકીશું. અને એ બેટરીની સાથે આપણે ઓન ઓફ સ્વિચ પણ લગાવેલું છે કે જેને જ્યારે આપણે ઉપયોગમાં હોય ત્યારે તેને ઉપયોગ ઇલેક્ટ્રિસિટીને આપણે યુઝ કરી શકીએ. તેના માટે ઓન ઓફ સ્વિચ રાખીશું અને એની સાથે એલઈડી બલ્બને પણ અમે રાખીશું અને એલઈડી બલ્બ ઓન ઓફ સ્વિચ દ્વારા એને ઓન ઓફ કરી શકાશે. એ રીતે વર્કિંગ. ઓકે, હવે તમને સમજાવી રહ્યું છું એડવાન્સ કે અમારા પ્રોજેક્ટમાં બનાવવાથી શું અમને ફાયદો થશે. તો સૌપ્રથમ કે સોલિડ વેસ્ટમાંથી ઇલેક્ટ્રિસિટી જનરેટ કરીએ છીએ અને કે જે કચરો છે જે આપણે જ્યારે નાખી દઈએ છીએ તેનો આપણે સદુપયોગ કરીએ છીએ કે જેનાથી આપણને શું કે ફ્રીમાં ઇલેક્ટ્રિસિટી પણ ઉત્પન્ન થઈ શકે છે. અને આપણે શું કે દેશની સ્વચ્છતા પણ જળવાઈ રહે છે કે જેથી આપણે જ્યારે કચરો ના નાખીએ અને ત્યાં નાખીએ તો આપણે ફ્રીમાં ઇલેક્ટ્રિસિટી પણ મળી શકે છે. તો બીજું કે એની કોસ્ટ પણ ઓછું છે કે જેનો ખર્ચ પણ ઘણો ઓછો છે તેને સરળતાથી મેન્ટેન પણ કરી શકાય છે. બીજું કે એની શું કે ગમે તે જગ્યાને સ્થાપિત પણ કરી શકાય છે કારણ કે એ નાની સાઇઝમાં એ જગ્યા પણ ઘણી ઓછી રોકે છે કારણ કે એની સાઇઝ ઘણી નાની છે. અને બીજું કે આનું તેમાં ફ્રીમાં ઇલેક્ટ્રિસિટી પણ આપણે મળી રહે છે અને સ્વચ્છતા પણ ઘણી જળવાય છે. બીજું કે એનું કે મેન્ટેનન્સ પણ એનો એકદમ સરળ છે અને સારી રીતે એને આપણે યુઝ પણ કરી શકીએ છીએ. તો હવે હું તમને સમજાવું ફ્યુચર્સ કહું કે અમારા પ્રોજેક્ટમાં શું ફ્યુચરમાં શું ડેવલપમેન્ટ કરી શકીશું એના વિશે હું તમને થોડું ઘણું સમજાવીશ કે જેથી આપણે શું કે ફ્યુચરમાં હાઈ કેપેસિટીવાળી કારણ કે હાઈ કેપેસિટીવાળી હીટિંગ પેનલનો ઉપયોગ કરીશું. હાઈ કેપેસિટી ઉપયોગ કરીને આપણે તેમાં સોસાયટીમાં ઇન્ડસ્ટ્રીમાં વગેરેમાં એનો ઉપયોગ કરી શકીશું અને મોટા લેવલ પર એને બનાવીશું કે જેથી ઇન્ડસ્ટ્રીમાં જ્યારે એટલું સાંભળ્યું કે જે ઇન્ડસ્ટ્રીમાંથી જે વેસ્ટ મટીરિયલ નીકળે છે તે વેસ્ટ મટીરિયલને ઉપયોગ એ હીટિંગ તો બહાર નાખવા કરતાં તેને સળગાવીને ઇલેક્ટ્રિસિટીને ઉત્પન્ન કરીને તેને સ્ટોર કરીશું. જેથી કરીને જ્યારે ઇન્ડસ્ટ્રીમાં લાઇટનો ઇસ્યુ આવી શકે છે ત્યારે જે આપણે બેટરીમાં સ્ટોર કરેલી હશે ઇલેક્ટ્રિસિટી તેને આપણે એનો ઉપયોગ કરીશું. બીજું કે ઇન્ડસ્ટ્રીનો ફાયદો ત્યારે થશે કે જ્યારે ઇલેક્ટ્રિસિટીને એનો બેટરીમાં સ્ટોરેજ કરેલી હશે તે આપણે યુઝ કરીશું જેથી ઇલેક્ટ્રિસિટીનો બચાવ પણ થઈ શકે છે ઇન્ડસ્ટ્રીવાળાને. તેથી ફ્યુચરમાં ઇન્ડસ્ટ્રીનો ઉપયોગ કરી શકે. સોસાયટીમાં પણ ઘણા શું કે જે કાર વેસ્ટ નીકળશે જે કચરો નીકળશે એને પણ સરકારને સોસાયટીમાં એને ઉપયોગ કરી શકે છે આપણે. ઓકે, તો હવે આપણે જોઈશું લાસ્ટ રેફરન્સ. ઓકે, તો રેફરન્સમાં છે પહેલાં એસ મુસીવર છે અને તેથી બીજા ઘણા બધા એવા છે બુક છે એક્સ્ટ્રા બુક જેના દ્વારા અમને ઘરથી સહાયતા મળી છે કે એ બુક દ્વારા અમે જ્યાં પ્રોજેક્ટ એને અમે તૈયાર કર્યો છે અને ઘણી સરળતાથી અમને રહ્યો છે. તેથી અમારે શું કે રેફરન્સ બુક ઘણી બધી છે તમે એને વાંચી પણ શકો છો, ગૂગલ પર સર્ચ પણ કરી શકો છો. તે રીતના આપણું મોડલ તૈયાર અમે કર્યું છે અને ઘણી સહાયતા મળી છે અને અમારા પ્રોજેક્ટમાં સરળતા પણ એટલી અમને મળી છે. ઓકે, તો જેથી અમે આગળ તમને સમજાવેલું છે ઓલરેડી કે શું છે એમાં ઇન્ટ્રોડક્શન, બ્લોક ડાયાગ્રામ, સર્કિટ ડાયાગ્રામ, વર્કિંગ, એડવાન્ટેજ, ફ્યુચર્સ, રેફરન્સ, ઘણું બધું અમે તમને આગળ સમજાવી દીધું છે. ઓકે, તો આ રીતના અમારો પ્રોજેક્ટ પૂરો થાય છે. ઇલેક્ટ્રિસિટી બાય લિસ્ટ